गुड मॉर्निंग स्टूडेंट, आज आप नव चैप्टर चालू करिए जैविक वर्गीकरण एटले शू बराबर। पहला चैप्टर अंदर आप जोईलू के अलग अलग प्रकार विविधता धरावता सजीवों जोवा मळे छे, दुनिया अंदर बहुज बधा अलग अलग जाति प्रजाति सजीवों जोवा मळे छे, एनु आपणे जैविक वर्गीकरण तमने बधानुं नामकरण पण कर्युं बराबर। केवी रीते बधाना नाम आपवामां आवे छे, केवी रीते बधाना उद्यानों अंदर जो वनस्पति उद्यानों प्राणी उद्यानों परंतु आगर नेक्स्ट टॉपिक केमनो अपने वर्गीकरण के बराबर के जैविक वर्गीकरण बायोलॉजिकल क्लासिफिकेशन के आगे इतिहास अंदर क्या क्या वैज्ञानिकों फाड़ो रहो क्या क्या वैज्ञानिकों के शोधी बराबर। तो पहली ज बात करिए आप एरिस्टोटले वर्गीकरण करने ट्राय करेलो, तो एरिस्टोटले वर्गीकरण करवानो चालू कर्यो तो मुख्य पॉइंट ध्यान में राखेलो के दरेक सजीवोनो एनी बाह्य रचनाना आधारे एनी वर्गीकरण करवानो चालू करेलो। तो एरिस्टोटले एनी बाह्य रचना आधारित वर्गीकरण कर्यो तो पहेलुं एने वनस्पतिओनुं वर्गीकरण कर्यो, तो वनस्पतिओना वर्गीकरणना अंदर एने त्रण प्रकार पड्या, सौथी नाना हो एवा छोड, एना पछी छोड़ आप जुए तो छोड़नी हाइट बहुत ऊंची होती नहीं, कूडा में अपने वही छे छोड़ तो ये वनस्पति एक छोड़ प्रकार की हो सकता है, करते थोड़ी मोटी ऊंची वनस्पतिओ एक शुभ प्रकार की हो सकता है, એના કરતા પણ ઊંચા જે વૃક્ષો જોવા મળે છે એ વૃક્ષ પ્રકારની વનસ્પતિઓ હોઈ શકે છે બરાબર। એટલે બાહ્યાકાર રચનાના આધારે વનસ્પતિનું વર્ગીકરણ ત્રણ ભાગના અંદર કર્યું એરિસ્ટોટલે, જ્યારે પ્રાણીઓનું વર્ગીકરણ એને બે પ્રકારના અંદર કર્યું, એક લાલ રંગના રુધિરવાળા, લાલ રંગનું રુધિર धरावे लाल रंग वगरनु रुधिर बराबर। आ रीते बे प्रकारनु वर्गीकरण प्राणियों माटे केवी रीते कर्युं के जे लाल रंगनु रुधिर धरावता होय, रुधिरना अंदर जे लाल रंग जवाबदार छे ए हिमोग्लोबिन माटे छे, एचबी तमे आगळ भणी ग्या अथवा तो आगळ आपणे भणीशुं हिमोग्लोबिन माटे जवाबदार छे बराबर। हिमोग्लोबिन छे एना कारणे लाल रंग जोवा मळशे, लाल रंग धरावतो रुधिर, लाल रंग वगरना रुधिर वाला जे सभ्यो छे जे प्राणीओ छे एनुं वर्गीकरण करेलुं। એટલે એરિસ્ટોટલે જે વર્ગીકરણ કર્યું એ સંપૂર્ણ રીતે બાહ્ય રચનાના આધારે કર્યું, પણ એના અંદર વર્ગીકરણ કર્યા પછી કેટલાય સજીવો એ વર્ગીકરણના અંદર આવતા નતા, અને આવતા હતા તો પણ બધા એના જે લક્ષણો હતા એકદમ મિક્સ થતા હતા। फर्धर एना आग नवा क्लासिफिकेशन नवा वर्गीकरण की जरूर पड़ी, थोड़ा घूम डिटेल में हो तो ये वर्गीकरण पद्धति पी को बात करी लीनियस द्विसृष्टि वर्गीकरण की बात करी। आ शब्द आगे आप जो गया लीनियस द्वारा द्विसृष्टि वर्गीकरण करायेलू, तो द्विसृष्टि वर्गीकरण लीनियस वनस्पति सृष्टि प्राणी सृष्टि एम बने सृष्टिओ बात करी बराबर। परंतु ए बने सृष्टिओ बात करी तो दरमियान थोड़ा घना अमुक बीजा सजीवों था ए सजीवों कई कैटेगरी अंदर मुकवा एनो बराबर उल्लेख आ लीनियस वर्गीकरण में थी सकते, जेम के आदिकोष केन्द्रीय सजीव हो, सुकोष केन्द्रीय सजीव, एक कोषीय, बहुकोषीय, प्रकाश संश्लेषी, आ बदा कई कैटेगरी अंदर मुकवामां आवशे ए बदाने कैटेगरी शू छे ए बदा चौक्स लक्षणों बराबर ए वर्गीकरण अंदर जोवा मळता नता, अने ए लक्षणों क्या क्या खूटता था जे लक्षणों उपयोग आ लीनियस एना वर्गीकरण अंदर कर्यो नतो एवा लक्षणों आपणे नीचे आपेला है। जुओ लखाय आपणे के कोष रचना शू छे, ए कोष रचना केवी रीते थशे बराबर, ए कोषनो प्रकार शू छे, एना उपरना बाजू प्रोटीननी दीवाल आवेली छे, लिपिडनी दीवाल आवी छे, कोष दीवाल छे, कोष रस पटल छे, ए कोष रचनाना जे भाग था एनो अंदर इंक्लूड करेलू नतु।
કોષ દિવાલની પ્રકૃતિ, હાલ આપણે વાત કરીએ એમ તો કોષ દિવાલ સેલ્યુલોઝની, લિપિડની, કઈ કઈ પ્રકૃતિની કોષ દિવાલ બની છે એ પણ પોઈન્ટ આ વર્ગીકરણના અંદર જોવા હતા મળતા. પોષણનો પ્રકારો બરાબર, એટલે કે સમપોષી પોષણ છે, વિષમપોષી છે, બીજા ઉપર આધાર રાખતા હોય એવા પોષણ છે, પ્રકાશ સંશ્લેષણ દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે કે નથી બની શકતા, એ બધા પોઈન્ટનો પણ અભાવ હતો. નૈસર્ગિક નિવાસસ્થાનો, કયા કયા નિવાસસ્થાનોમાં રહે છે એના આધારે પણ વર્ગીકરણ બરાબર થઈ શક્યું નહોતું. પ્રજ્ઞાનની પદ્ધતિઓ શું છે, પ્રજ્ઞાનની પદ્ધતિઓ જોઈએ આપણે બરાબર છે. એકલિંગી પ્રજ્ઞાન છે, દ્વિલિંગી, બહુભાજન, કલિકા સર્જન, અવખંડન, બહુ બધી પ્રજ્ઞાનની પદ્ધતિઓ છે. તે પ્રજ્ઞાનની પદ્ધતિઓના પોઈન્ટ પણ આ વર્ગીકરણના અંદર ધ્યાનમાં લેવામાં આવ્યા નતા. ઉદ્વિકાસના સંબંધો, એક એનિમલમાંથી, એક પ્રાણીમાંથી બીજું પ્રાણી બન્યું, ધીમે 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 ઉદ્વિકાસ થયો બરાબર. ચોથા ચેપ્ટરના અંદર પ્રાણી સૃષ્ટિમાં આપણે જોઈએ તો અમીબાથી લઈને આખા મનુષ્ય સુધીના 17 વર્ષ સુધીનો જે ઉદ્વિકાસ થયો છે, તો એ ઉદ્વિકાસ કેવી રીતે થયો એની કોઈ માહિતી, એના કોઈ રિલેટેડ સંબંધો આ વર્ગીકરણના અંદર પ્રોપર જોવા મળતા નતા. એરિસ્ટોટલે વર્ગીકરણ કરવાનો ટ્રાય કર્યો એની બાહ્ય રચનાના આધારે. દ્વિસૃષ્ટિ વર્ગીકરણ વિજ્ઞાને કર્યું, અમદા પોઈન્ટને ધ્યાનમાં રાખીને બરાબર. આદિકોષ કેન્દ્રીય, સુકોષ કેન્દ્રીય, પ્રકાશ બરાબર, પણ આ બધા પોઈન્ટ પાછા એ લોકોના અંદર ઇન્ક્લુડ થતા નતા. એટલે બીજા વૈજ્ઞાનિકોએ પછી ટ્રાય કર્યો વર્ગીકરણ માટે. તો નેક્સ્ટ વૈજ્ઞાનિક ક્યાં છે, આર એચ વિટેકર. આર એચ વિટેકર નામના વૈજ્ઞાનિકે 5 સૃષ્ટિ વર્ગીકરણ આપ્યું. જે 5 સૃષ્ટિ વર્ગીકરણ આપવા માટે સૌ પ્રથમ એમને નામ કયા આપેલા છે, સૃષ્ટિ મોનેરા, સૃષ્ટિ પ્રોટિસ્ટા, સૃષ્ટિ ફૂગ, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. આ 5 પ્રકારની સૃષ્ટિ છે એ આર એચ વિટેકર નામના વૈજ્ઞાનિકે આ વર્ગીકરણ આપેલું છે. મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ, આ આર એચ વિટેકરના 5 સૃષ્ટિના પ્રકાર છે. હવે આ સૃષ્ટિના વર્ગીકરણ માટે આર એચ વિટેકરે કયા માપદંડોનો ધ્યાનમાં રાખ્યા છે, એટલે કયા કયા પોઈન્ટ્સને ધ્યાનમાં લઈને આ વર્ગીકરણ પદ્ધતિ આપી છે, આ ખાસ ધ્યાન રાખજો. કયા કયા માપદંડો છે એ યાદ રાખવાની વસ્તુ જે પૂછાય છે બરાબર. સૌથી જ પહેલો માપદંડ લીધો છે એમની કોષ રચના. એમની કોષ રચના કેવી છે, આદિ કોષ કેન્દ્રીય કોષ રચના છે, સુકોષ કેન્દ્રીય કોષ રચના છે બરાબર. એ કોષ રચનાના આધારે એમને વર્ગીકરણ કરવાનો ટ્રાય કર્યો છે અને એ વર્ગીકરણના અંદર પોઈન્ટ મૂકેલા છે કે આદિ કોષ કેન્દ્રીય સજીવો હોય તો કેવી રચના ધરાવો, એમની પોષણ પદ્ધતિ શું છે, પ્રજનન પદ્ધતિ શું છે, કેવી રીતે ખોરાક ગ્રહણ કરશે બરાબર. અંદર કોષ કેન્દ્ર આવેલું છે કે નથી આવેલું, આવેલું છે તેના ઉપર કોષ કેન્દ્ર પટલ આવેલું છે કે નથી આવેલું, એ બધા પોઈન્ટને ધ્યાનમાં રાખીને, એટલે કે કોષ રચનાને ધ્યાનમાં રાખીને વર્ગીકરણ કર્યું છે. નેક્સ્ટ બીજો પોઈન્ટ લખ્યો છે, સુકાય આયોજન. સુકાય એટલે કે શરીર, દેહ. સુકાય એટલે કે આપણું પ્રાણીઓનું શરીર કે દેહનું આયોજન કેવું છે. એક કોષીય પ્રાણી છે બરાબર, બહુકોષીય પ્રાણી છે, એવા સુકા શરીરની આયોજન પદ્ધતિ પણ ધ્યાનમાં રાખી છે. આયોજનના પદ્ધતિના ધ્યાનમાં રાખીને એક કોષીય હોઈ શકે, બહુકોષીય હોઈ શકે. બહુકોષીય હોય તો પછી એમાંથી એક કોષીય સ્તરીય આયોજન, પેશી સ્તરીય આયોજન, અંગ સ્તરીય આયોજન, અંગતંત્ર સ્તરીય આયોજન, ક્યાં સુધીના આયોજન જોવા મળશે અને એ આયોજનના આધારે એ વર્ગીકરણના અંદર અલગ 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 સભ્યો મૂકેલા છે. ત્રીજી પોઈન્ટની વાત કરીએ કે એમની પોષણ પદ્ધતિ બરાબર. પોષણ પદ્ધતિની પણ આપણે હાલ વાત કરી. અમુક પ્રાણીઓ એ પ્રકાશ સંશ્લેષી છે, સ્વયંપોષી છે, અમુક પ્રાણીઓ કેવા છે, પરપોષી છે, બીજા ઉપર આધાર રાખતા હોય એવા. તો એ સ્વયંપોષી પ્રાણીઓ એના માટે જવાબદાર શું છે બરાબર, એ પણ એને પોઈન્ટમાં ધ્યાનમાં લીધા છે. જે વિષમપોષી છે, બીજા ઉપર આધાર રાખતા હોય એવા પ્રાણીઓ છે, તો એ મૃતોપજીવી છે કે બીજા કોઈ રસાયણ ઉપર, કોઈ કેમિકલ ઉપર, કોઈ મરેલા મૃતદેહ ઉપર, સર્જતા જીવો ઉપર આધાર રાખે છે, એ બધા પોઈન્ટને ધ્યાનમાં રાખીને દરેક સૃષ્ટિના અંદર પ્રાણીઓનો સમાવેશ કર્યો છે. ચોથી આપણને આપી છે તેમની પ્રજનન પદ્ધતિ બરાબર.
કેવી રીતે લોકો પ્રજનન કરે છે. આપણે હાલ વાત કરી કે લિંગી પ્રજનન, અલિંગી પ્રજનન, અવખંડન, કલિકા સર્જન, બહુભાજન, દ્વિભાજન, સરળ ભાજન છે, બરાબર. વનસ્પતિ હોય તો વનસ્પતિક પ્રજનન છે. એવા અલગ અલગ પ્રજનનના બહુ બધા પ્રકાર છે, બહુ બધી પદ્ધતિઓ છે. તો પદ્ધતિ જે પ્રાણીઓ કયા પ્રજનન અનુરૂપ છે, કયું પ્રજનન સૌથી વધારે કરી શકે છે, એ પ્રાણીઓનો પણ અલગ અલગ કેવા સૃષ્ટિના અંદર સમાવેશ કરવાના અંદર એનો ઉલ્લેખ કર્યો. અને નેક્સ્ટ છે જાતિ વિકાસીય સંબંધો. એક જાતિ બીજી જાતિ પર કેવી રીતે ડિપેન્ડન્ટ છે, જાતિનો વિકાસ થવા માટે એક જાતિ બીજી જાતિ પર કેવી રીતે ડિપેન્ડન્ટ હોય, એ આપણે પેલા પરોપજીવનને બે બધા ઉદાહરણના અંદર જોઈ ગયા. તો પરોપજીવન ગુજારતા છે કોઈ સજીવો કોઈ વનસ્પતિ ઉપર, તો એ વનસ્પતિ જીવી નહીં શકે, તો એના ઉપર ડિપેન્ડ રહેવાવાળા બીજા સજીવો પર જીવી શકશે નહીં. તો એ એક જાતિ થઈ એ બીજી જાતિ ઉપર 100% નિર્ભર છે. આવી જાતિના માટે બીજી જાતિ ઉપર ડિપેન્ડન્ટ હોય એવી જાતિઓ પર આ ચોક્કસ સૃષ્ટિના અંદર સમાવેશ કરવાના અંદર એનો ધ્યાન રાખેલું છે. એટલે આર એચ વિટેકરે 5 સૃષ્ટિ વર્ગીકરણ આપેલું છે. સૃષ્ટિ મોનેડા, સૃષ્ટિ પ્રોટિસ્ટા, સૃષ્ટિ ફૂગ, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. અને કયા કયા માપદંડો કયા કયા એકમોના કારણે આ સૃષ્ટિના અંદર વર્ગીકરણ કર્યા છે, તો એમની કોષ રચના શું છે, સજીવની સજીવનું શરીરનું આયોજન એટલે સુકાય આયોજન કેવું છે, એમની પોષણ પદ્ધતિ કેવી રીતે છે, એમનું પ્રજનન કેવી રીતે કરવામાં આવશે, એમના જાતીય વિકાસના સંબંધો શું છે, એના આધારે પણ વર્ગીકરણ કર્યું છે. અને છેલ્લું આપણને આપ્યું છે કે ત્રિક્ષેત્રીય વર્ગીકરણ શું છે. આ ત્રિક્ષેત્રીય વર્ગીકરણના અંદર એનસીઆરટી બુકના અંદર બહુ ડિટેલ આપેલી નથી, જૂની બુકમાં બહુ ડિટેલ આવતી ત્રિક્ષેત્રીય વર્ગીકરણની. તો મોનેરા જે સૃષ્ટિ છે એ મોનેરાના સૃષ્ટિના અંદર એ મોનેરાના 2 ક્ષેત્રોના અંદર વિભાજિત કરે છે. પહેલું તો આપણને આપી દીધું છે કે આર્ટીઓ ડોમેન અને બેક્ટેરિયા ડોમેન, એટલે એક ભાગ આર્ટીઓ સૃષ્ટિ તરીકે પણ ઓળખાય, બીજો બેક્ટેરિયા સૃષ્ટિ તરીકે ઓળખાય, અને ત્રીજો યુકેરિયાટિક, એટલે કે યુકેરિયા સૃષ્ટિ એ ત્રીજા નંબર છે. 3 ક્ષેત્રો પાડાય, એમ આર્કિયા ક્ષેત્ર, બેક્ટેરિયા ક્ષેત્ર અને યુકેરિયા ક્ષેત્ર, એ 3ના આધારે વર્ગીકરણ કર્યું છે. આ 3 એ પછી આગળ જતા આ યુકેરિયા છે, આગળ જતા પછી 6 સૃષ્ટિના અંદર કન્વર્ટ થાય, સબ પ્રકાર બધા પડો, સબ ટાઈપ પડો, એ બધું આપણે આગળના ધોરણના અંદર તમારા ઉચ્ચ કક્ષામાં અભ્યાસ કરવામાં આવશે. ત્રિક્ષેત્રીય વર્ગીકરણ હ્યુઝ નામના વૈજ્ઞાનિકે આપેલું હતું, બરાબર, એ આપણા ટોપિકમાં બહુ ડિટેલ છે નહીં. લાસ્ટ 4 વર્ગીકરણો આપણને આપેલા છે. એરિસ્ટોટલે સૌપ્રથમ વર્ગીકરણ કરવાનો ટ્રાય કર્યો એની બાહ્ય રચનાના આધારે, પછી લિનિયસ દ્વારા દ્વિસૃષ્ટિકરણ વર્ગીકરણ કર્યું તો પણ થોડા ઘણા પોઈન્ટ્સ ખૂટતા હતા. પછી આર એચ વિટેકરે વર્ગીકરણ કરવાનો ટ્રાય કર્યો, મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ, પ્રાણી, આ પ્રમાણે 5 સૃષ્ટિઓ આપી, આ માપદંડોના આધારે 5 સૃષ્ટિઓ આપી. અને છેલ્લું છે ત્રિક્ષેત્રીય વર્ગીકરણ, બરાબર, તો ત્રિક્ષેત્રીયના અંદર આર્કિયો, બેક્ટેરિયા અને યુકેરિયા એમ 3 ક્ષેત્રના અંદર વિભાજન કર્યું. ક્લિયર? આપણા અંદર શું છે, આર એચ વિટેકર એ ડિટેલમાં આપેલો છે કે આર એચ વિટેકરની મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ અને પ્રાણીઓને હવે આપણે ડિટેલમાં ચર્ચા કરીએ, બરાબર. પાંચ સૃષ્ટિ વર્ગીકરણની વાત કરીએ હવે આપણે આગળ, જે આગળ જોયું આપણે કે વિટેકરે 5 સૃષ્ટિ વર્ગીકરણ શોધી હતી, બરાબર, કે મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. આ 5 સૃષ્ટિનો અભ્યાસ આપણે ડિટેલમાં કરવાનો છે, પણ એ અભ્યાસ કર્યા પહેલા આ ટેબલના અંદર બધાને ઓવરઓલ માહિતી આપણને આપી છે, બરાબર. મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ અને પ્રાણી 5 સૃષ્ટિઓની ઓવરઓલ માહિતી શું છે એની વાત કરીએ, પછી એનો ડિટેલમાં આપણે અભ્યાસ ચાલુ કરીશું 1x1. પહેલું જોઈએ આપણે કોષનો પ્રકાર. તો મોનેરાના અંદર કોષના પ્રકાર કેવા છે, આદિ કોષ કેન્દ્રીય સજીવો છે એ મોનેરા સૃષ્ટિના અંદર સમાવિષ્ટ કરવાના આવ્યા છે. એટલે મોનેરાના અંદર આદિ કોષ કેન્દ્રીય સજીવો જોવા મળશે. પ્રોટિસ્ટા સૃષ્ટિના અંદર સુકોષ કેન્દ્રીય સજીવો જોવા મળશે. ફૂગના અંદર પણ સુકોષ કેન્દ્રીય સજીવો જોવા મળશે.
વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિના અંદર પણ સુકોષ કેન્દ્રીય સજીવ જોવા મળશે. આ આદિકોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય સજીવનો તફાવત શું છે? બરાબર, તો આદિકોષ કેન્દ્રીય એટલે કે એવા સજીવો છે કે જે એક કોષીય અથવા તો જોડે રહેતા હોય, બહુકોષીય કોઈ વખત હોઈ શકાય છે, પરંતુ એમના કોષ કેન્દ્ર ઉપર, કોષ કેન્દ્રના આજુબાજુ કોઈ પટલમય રચના હોતી નથી. એટલે કે કોષ કેન્દ્ર પટલ વિહીન છે એવા કોષ કેન્દ્રના આદિકોષ કેન્દ્રીય રચના કહેવાય. જ્યારે સુકોષ કેન્દ્રીય એટલે શું? નામ પરથી આપણને ખબર પડે કે સુવિકસિત, બરાબર, સુવિકસિત કોષ કેન્દ્ર હોય એમ. કોષ કેન્દ્ર કેવું છે? સુવિકસિત છે એટલે આજુબાજુ કોષ કેન્દ્ર પટલની રચના જોવા મળશે. એવું કોષ કેન્દ્ર ધરાવતા સજીવોને પ્રોટિસ્ટા ફૂગ, વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિના અંદર સમાવેશ કરવાના આવશે. બીજું લક્ષણ જોઈએ, કોષ દિવાલ. કોષ દિવાલ મોડેલા સૃષ્ટિના અંદર કોષ દિવાલ નોર્મલી સેલ્યુલોઝ વિહીન છે, એટલે કે પોલિસેકેરાઇડ અને એમિનો એસિડની બનેલી કોષ દિવાલ જોવા મળશે. જ્યારે પ્રોટિસ્ટના અંદર કેટલાકના અંદર કોષ દિવાલ હાજર હશે, કેટલાકમાં નહીં હોય એવું પણ બની શકે છે. ફૂગના અંદર કોષ દિવાલ હાજર છે, શેની બનેલી છે? કાયટીન યુક્ત કોષ દિવાલ બની છે. કાયટીન એક પ્રકારનું તત્વ છે, કાયટીન યુક્ત કોષ દિવાલ છે. વનસ્પતિ સૃષ્ટિના અંદર કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી છે, જ્યારે પ્રાણી સૃષ્ટિના અંદર કોષ દિવાલ ગેરહાજર હોય એના અંદર શું હોય? કોષરસ પટલ જોવા મળે છે. કોષ કેન્દ્ર પટલ, બરાબર. આગળ આપણે વાત કરીએ, આદિ કોષ કેન્દ્રીય કોષ છે એટલે કોષ કેન્દ્ર પટલ શું હોય? ગેરહાજર હોય, એટલે જેને શું કહેવાય? આદિ કોષ કેન્દ્રીય સજીવ તરીકે ઓળખવામાં આવશે. એના સિવાય બધા સજીવો સુકોષ કેન્દ્રીય છે, એટલે બધા બાકીની સૃષ્ટિના અંદર કોષ દિવાલ હાજર, હાજર, હાજર અને હાજર જોવા મળશે. કોષ કેન્દ્ર પટલ છે આદિ કોષ કેન્દ્રીયના અંદર ગેરહાજર, જ્યારે સુકોષ કેન્દ્રીય બધા સજીવોના અંદર કોષ કેન્દ્ર પટલ હાજર જોવા મળશે. નેક્સ્ટ, એમનું દૈહિક આયોજન, શરીરનું આયોજન કેવું છે એના આધારે વર્ગીકરણ કર્યું છે. તો મોનેરાના અંદર શરીરનું આયોજન કેવું છે? કોષીય રચના બતાવશે, ખાલી કોષ જ હશે, કોષમાંથી કે પેશી કે અંગ એવું કંઈ હશે નહીં. એક કોષ પણ સાથ જીવતો હશે અથવા તો બહુ બધા કોષો ભેગા થઈને એક સોસાયટી જેવું, એક ઇંગ્લિશમાં કહેવાય કોલોની, એક કોલોની જેવું ભેગી થઈને રચના બનાવ અહીંથી પણ જીવતા હશે. સુકોષ પ્રોટિસ્ટાના અંદર જોઈએ તો દૈહિક આયોજન કેવું છે? એ પણ કોષીય છે. દૈહિક આયોજન ફૂગના અંદર બહુ કોષીય જોવા મળી શકે છે અથવા તો શિથિલ પ્રકારની પેશીયુક્ત, કોષમાંથી થોડી ઘણી શિથિલ પેશીમાં કન્વર્ટ થયા હોય એટલું શું આયોજન કે સુવિકસિત થયું હોય એટલું થોડું ઘણું જોવા મળી શકે છે. નેક્સ્ટ, વનસ્પતિ સૃષ્ટિના અંદર દૈહિક આયોજન પેશી હોઈ શકે છે અથવા તો અંગ પણ હોઈ શકે છે, બરાબર. જલવાહક, અન્નવાહક જેવા જલવાહક તંત્ર, અન્નવાહક તંત્ર એવા બહુ બધા પેશીઓમાં પેશીઓ ભેગા થઈને એક ચોક્કસ પ્રકારના તંત્રો બનાવતા, એટલે કે અંગ પ્રકારનું જોવા મળી શકે છે. અને પ્રાણી સૃષ્ટિમાં જોઈએ તો પેશીવાળા પ્રાણીઓ પણ છે, અંગવાળા પ્રાણીઓ પણ છે, અંગ તંત્રથી ભેગા થઈને આખું શરીર બનાવતા હોય એવા પ્રાણીઓ પણ જોવા મળશે. એટલે દરેક પ્રકારના પ્રાણીઓ પેશી, અંગ અને અંગતંત્ર દૈહિક આયોજનવાળા જોવા મળશે. અને છેલ્લું છે કે એમની પોષણની પદ્ધતિ કેવા પ્રકારની છે. તો નોર્મલી જોઈએ આપણે કહેવાય મોનેરાના અંદર પોષણની પદ્ધતિ કેવી છે? તો સ્વયંપોષી પોષણ પદ્ધતિ છે. બીજી બધી પણ અલગ અલગ કેવી આવશે? રાસાયણ સંશ્લેષી એટલે કે કેમિકલ ઉત્પન્ન કરતા હોય, રસાયણ ઉત્પન્ન કરતી હોય એવી પદ્ધતિ. પ્રકાશ સંશ્લેષણ પદ્ધતિ, પ્રકાશ સંશ્લેષણ એટલે કે સૂર્યપ્રકાશની હાજરીના અંદર પ્રકાશ સંશ્લેષણ કરીને પોતાનો ખોરાક જાતે બનાવતા હોય એવા સભ્યો પણ જોવા મળશે. વિષમપોષી, બરાબર, એટલે કે બીજા ઉપર આધાર રાખતા હોય એવા મૃતોપજીવી, પરોપજીવી એવા સભ્યો પણ જોવા મળશે. તો પોષણ પદ્ધતિ મોનેરાના અંદર સ્વયંપોષી છે, રસાયણ સંશ્લેષી, પ્રકાશ સંશ્લેષી, વિષમપોષી અલગ અલગ છે. એ બધી ડિટેલ આવશે આપણે આના પછી આ નેક્સ્ટ ટોપિકના અંદર મોનેરા ભણવાનું ચાલુ કરીશું, એના અંદર આ બધી ડિટેલ ફરીથી રિપીટ થશે. નેક્સ્ટ જોઈએ પોષણ પદ્ધતિ પ્રોટિસ્ટાના અંદર. તો પ્રોટિસ્ટાના અંદર પણ સ્વયંપોષી છે, પ્રકાશ સંશ્લેષી અને વિષમપોષી પ્રકારના સજીવો હોઈ શકે છે. પોષણ પદ્ધતિ ફૂગમાં જોઈએ તો વિષમપોષી છે,
ફૂગ પોતાનો ખોરાક જાતે બનાવી શકશે નહીં, બીજા ઉપર જ આધાર રાખશે. તો મૃતોપજીવી જે સજીવો મરી ગયા છે, સરી ગયેલા પદાર્થો છે બરાબર, એના ઉપર આધાર રાખશે. અથવા તો શું છે, પરોપજીવી, પરોપજીવી પણ આપણે વાત કરી, અંત પરોપજીવી હોય, બાહ્ય પરોપજીવી હોય, એના બધા ઉપર આધાર રાખશે ફૂગ. કેમ કે ફૂગ એ પોતાનો ખોરાક જાતે બનાવી શકતી નથી, એટલે કે વિષમપોષી છે. નેક્સ્ટ પોષણ પદ્ધતિ જોઈએ વનસ્પતિ સૃષ્ટિના અંદર, તો વનસ્પતિ સૃષ્ટિ કેવી છે, બધી જ વનસ્પતિ નોર્મલી કેવી છે, સ્વયંપોષી છે, પોતાનો ખોરાક જાતે બનાવી શકશે, એટલે કે પ્રકાશ સંશ્લેષણ કરી શકશે. પ્રાણી સૃષ્ટિના અંદર જોઈએ પોષણ પદ્ધતિ, તો પ્રાણીઓ પણ પોતાનો ખોરાક જાતે બનાવી શકશે નહીં, એટલે શું છે, વિષમપોષી છે. પ્રાણી સમ મતલબ કે પ્રાણીઓને ખાતા હોય એવા, અને મૃતોપજીવી મરી ગયા હોય એવા ખાતા હોય એવા, બરાબર. એટલે બે પ્રકારના જોવા મળી શકે છે વિષમપોષીના અંદર, પ્રાણી સમ શિકાર કરીને પ્રાણીઓને ખાય એવા, અને મૃતોપજીવી મૃત પ્રાણીઓ હોય એમને ખાવા વાળા પ્રાણીઓ પણ મળી રહેવાના. એટલે આપણે આ પ્રાણ સૃષ્ટિ જે આર એચ વિટે કરી આપી હતી, મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ, એની ઓવરઓલ વાત કરી, અને કયા લક્ષણોના આધારે, કયા માપદંડોના આધારે આ સૃષ્ટિનું વર્ગીકરણ આપેલું છે, તો કોષનો પ્રકાર, કોષ દિવાલ, કોષ કેન્દ્ર પટલ, દૈહિક આયોજન, પોષણની પદ્ધતિ, આ બધા વસ્તુના, આ બધા લક્ષણોના સંદર્ભને ધ્યાનમાં આપીને આખું વર્ગીકરણ કર્યું છે. નેક્સ્ટ ટોપિકોના અંદર આપણે શું જોઈશું, એક એક સૃષ્ટિ વન બાય વન ભણીશું. પેલા મોનેરાની ડિટેલ આથી ભણીશું, પછી પ્રોટિસ્ટાની, એના બીજા સબ પ્રકાર કયા પડે છે, પછી ફૂગ, પછી વનસ્પતિ, એના પછી પ્રાણી સૃષ્ટિ, બરાબર. ક્લિયર આ પ્રાણ સૃષ્ટિ વર્ગીકરણ આર એચ વિટેકર નામના વૈજ્ઞાનિકે આપેલી છે.